ઇંગ્લિશમાં સૌથી મોટી તકલીફ એ પડતી હોય છે કે આપણને એનું માળખું નથી ખબર હોતી. ગુજરાતી વાક્યોનું માળખું અને ઇંગ્લિશનું માળખું, આમાં મૂળભૂત ફરક કયો છે એ તમને એકવાર આવડી જાય તો વાક્યો ચોક્કસથી આવડશે. તો આજનો આપણો ટાર્ગેટ એ જ છે કે આપણે ગુજરાતી વાક્યો અને ઇંગ્લિશ વાક્યોનું માળખું સમજીએ અને સરખાવીએ. મિત્રો, આજનો વિડીયો પૂરો જોવાનો છે. ઇંગ્લિશ તમે બોલો, જોડે જોડે લખો. ભૂલ પડશે, ટેન્શન નહીં લેવાનું. શબ્દો અને વાક્યો મારી સાથે બોલીને યાદ કરવાના છે. વાક્યો લખતા જશો, ચોક્કસથી તમને આવડશે. તો સૌથી પહેલા જે વાક્યોનું ઇંગ્લિશ આપણે કરવાનું છે એ વાક્યોનું માળખું એકવાર તમે સમજી લો. જેમ કે તમે અંગ્રેજી વાંચો છો, આમાં સૌથી પહેલા કર્તા છે અને ક્રિયા ક્યાં આવે છે? વાંચવું. ક્રિયા છેલ્લે આવે છે. ખાસ જુઓ, આ છોકરો, આ કર્તા છે. બોલવું છેલ્લે આવે છે. અમે રોજ, અમે કરતા છે અને ઈશ્વરને ભજીએ છીએ, ક્રિયા છેલ્લે આવે છે. ઈશ્વર પહેલા આવે છે, ક્રિયા જુએ છે છેલ્લે આવે છે. અહીંયા જુઓ, ઈશ્વર કરતા છે, ધિક્કારે છે, છેલ્લે આવે છે. તું કરતા છે, વાંચે છે, ક્રિયા છેલ્લે આવે છે. કોઈ પણ વાક્ય તમે જુઓ, બધામાં તે આ કરતા છે અને અંગ્રેજી બોલે છે, ક્રિયા છેલ્લે આવે છે. તે છોકરો કરતા છે, તે અને પાણી પીવે છે, છેલ્લે આવે છે. તે છોકરીઓ પીવે છે. પેલો ઘોડો કરતા છે, દોડે છે, એ પછી આવે છે. ઠીક છે ને? શિક્ષક કરતા છે, આવવું ક્રિયાપદ છે. તો પહેલો કરતા અને ક્રિયાપદ છેલ્લે આવે છે. ખાસ ઇંગ્લિશમાં ફરક શું પડે છે? ચલો ઉદાહરણ સાથે સમજીએ. સૌથી પહેલા, તમે અંગ્રેજી વાંચો છો, વાક્યનો કરતા કોણ છે? તમે. તમે એટલે યુ. સૌથી પહેલા જુઓ, કરતા સૌથી પહેલા આવે છે. હવે ઇંગ્લિશમાં છે ને, ક્રિયાપદ વચ્ચે આવશે. ખાસ કરતા પછી તરત આવે છે. ગુજરાતીમાં સૌથી પહેલા શું આવે છે? કરતા. ક્રિયાપદ છેલ્લે આવે છે અને કર્મ વચ્ચે આવે છે. જ્યારે ઇંગ્લિશમાં ફરક શું પડે છે? સૌથી પહેલા કરતા, પછી ક્રિયા જે છે, વાંચો છો, ક્રિયાપદ કરતા પછી તરત જ આવશે. તો યુ રીડ, વાંચવું એટલે રીડ. અને શું વાંચો છો? યુ રીડ ઇંગ્લિશ. ખાસ યુ રીડ ઇંગ્લિશ, તમે ઇંગ્લિશ વાંચો છો. પહેલું વાક્ય છે સિમ્પલ, યુ રીડ ઇંગ્લિશ. બોલો, તમે ઇંગ્લિશ વાંચો છો. પહેલું વાક્ય છે. નેક્સ્ટ, આ છોકરો. હવે આ વાક્યનો કરતા કોણ છે? આ છોકરો. આ એટલે ઇંગ્લિશમાં આપણે લખીશું ધીસ અને છોકરો એટલે બોય. તો આ કરતા થઈ ગયો વાક્યનું. ક્રિયા કઈ છે? જુઓ, ક્રિયા છેલ્લે આપેલી છે, બોલે છે. બોલવું એટલે ક્રિયાપદ છે, સ્પીક. સ્પીક એટલે બોલવું. હવે ખાસ આ છોકરો ઇંગ્લિશ બોલે છે, આ રોજની ક્રિયા છે. રોજની બધા જ વાક્યો છે ને રોજિંદી ક્રિયાના છે. તો આ બધા જ વાક્યોમાં ક્યાંય પણ તમને આઈએનજી નહીં દેખાય. એટલે આવું આઈએનજી જેવું કોઈ વાક્યમાં સ્પીકિંગ એવું ક્યાંય નહીં આવે. ખાસ યાદ રાખજો. તો ધીસ બોય, આ છોકરો. સ્પીક. હવે ધીસ બોય જે છે, આ હી કહી શકાય. છોકરો છે એટલે હી કહેવાય, છોકરી હોય તો શી કહેવાય. હી, શી અથવા તો ઇટ. આ ત્રણ જ્યારે પણ આવે ને, ક્રિયાપદ જોડે એસ કે ઈએસ આવતું હોય છે. એસ અથવા ઈએસ સ્પેલિંગ પ્રમાણે તમારે જોવું પડે. તો ધીસ બોય સ્પીક્સ આવશે, કારણ કે ધીસ બોય એટલે હી છે. ધીસ બોય સ્પીક્સ ઇંગ્લિશ. ખાસ ધીસ બોય સ્પીક્સ ઇંગ્લિશ. હવે જુઓ, અંગ્રેજી ક્રિયાપદના પહેલા આવે છે ગુજરાતીમાં, જ્યારે આમાં ક્રિયાપદ પછી એ શબ્દ આવે છે. એટલે કર્મ પછી આવે છે. ખાસ યાદ શું રાખો? સૌથી પહેલા કરતા, પછી ક્રિયાપદ અને પછી કર્મ. ખાસ કરતા, ક્રિયાપદ, કર્મ. કરતા એટલે સબ્જેક્ટ, ક્રિયાપદ એટલે વર્બ અને પછી કર્મ એટલે ઓબ્જેક્ટ. ઇંગ્લિશમાં એને એસવીઓ પણ કહેવાતું હોય છે. ત્રીજું વાક્ય, અમે રોજ ઈશ્વરને ભજીએ છીએ. સૌથી પહેલા કરતા, અમે એટલે વી. હવે ભજવું, ક્રિયા કઈ છે? કરતા પછી ક્રિયા આવશે. ભજવું એ પ્રાર્થના કરવી. ઇંગ્લિશમાં એનું ક્રિયાપદ કયું છે? વી. પ્રે મૂકી શકાય. પ્રે. પ્રે એટલે કોઈની પ્રાર્થના કરવી. પ્રે એટલે પ્રાર્થના કરવી. બીજી પણ છે પૂજા કરવી, એના માટે બીજું પણ છે વર્શિપ. તો આપણે વર્શિપ પણ વાપરી શકીએ અને પ્રે પણ વાપરી શકીએ. ખાસ તો આપણે અહીંયા શું લખીશું? વી વર્શિપ. વી વર્શિપ. હવે કોની પૂજા કરીએ છીએ એને આપણે કર્મ કહીશું. વી વર્શિપ ગોડ. વી વર્શિપ ગોડ. હવે તમે ક્યારે કરો છો, કેટલી વાર કરો છો, એ શબ્દ છે ને ઇંગ્લિશમાં છેલ્લે આવે છે. બરાબર? ખાસ યાદ રાખજો. તો ક્રિયા કઈ રીતે કરીએ છીએ આપણે? ઉદાહરણ તરીકે વર્શિપ એટલે પૂજા રોજ કરીએ છીએ, તો એ વસ્તુ આપણે છેલ્લે મૂકીશું. વી વર્શિપ ગોડ ડેઇલી. વી વર્શિપ ગોડ ડેઇલી. બોલો, વી વર્શિપ ગોડ ડેઇલી. અમે ભગવાનની રોજ
પૂજા કરીએ છીએ, ભજીએ છીએ એવો અર્થ થાય છે. નેક્સ્ટ, ઈશ્વર આપણને જુએ છે. પહેલા તો ઈશ્વર માટે ઇંગ્લિશ શું કરશો? એનું આપણે ઇંગ્લિશ લખીશું ગોડ. ભગવાન દુનિયામાં એક જ છે એવું આપણે માની લઈએ તો ધ અને જોડે શું મૂકવાનું છે? ગોડ. ધ ગોડ. ધ ગોડ. હવે આપણને જુએ છે. જોવું એટલે એના માટે ક્રિયાપદ છે. ઉદાહરણ તરીકે વોચ. ધ ગોડ વોચ. હવે વોચ જે છે, વોચ ક્રિયાપદ ભગવાન, એને હી કહી શકાય, રાઈટ? આ જે કરતા છે એને આપણે હી કહી શકીએ. તો આની જોડે તમારે es મૂકવું પડે. ધ ગોડ વોચિસ. કોને જુએ છે? વોચિસ અસ. ધ ગોડ વોચિસ અસ. બોલો, ધ ગોડ વોચિસ અસ. ભગવાન આપણને જુએ છે. બોલો, ધ ગોડ વોચિસ અસ. ચોથું વાક્ય છે. નેક્સ્ટ વાક્ય છે, ઈશ્વર પાપને ધિક્કારે છે. સૌથી પહેલા ધ ગોડ વાક્યનો કર્તા છે, ક્રિયા એના પછી આવશે ધ ગોડ. હવે ધ ગોડ, હવે ધિક્કારવું, કોઈ પણ વસ્તુને ધિક્કારવું ઇંગ્લિશમાં ધ ગોડ. ધિક્કારવું એટલે એને કહેવાય છે હેટ. અને ત્રીજો પુરુષ છે ગોડ, હી કહી શકાય એટલે એસ મૂકવું પડે. ધ ગોડ હેટ્સ. બોલો, ધ ગોડ હેટ્સ. પાપને ઇંગ્લિશમાં કહેવાય છે સિન. ધ ગોડ hates sin. બોલો, the God hates sin. ઈશ્વર પાપને ધિક્કારે છે. નેક્સ્ટ, તું ચોપડી વાંચે છે. સિમ્પલ વાક્ય છે. સૌથી પહેલા તું એટલે યુ, એના પછી તમારે ક્રિયાપદ મૂકવું પડશે. વાંચવું એટલે ક્રિયાપદ છે રીડ. યુ રીડ. હવે શું વાંચે છે? જુઓ, અહીંયા ક્રિયાપદની પહેલા ચોપડી આવે છે, કર્મ. ઇંગ્લિશમાં કર્મ ક્રિયાપદ પછી આવે છે. યુ રીડ. હવે તું પુસ્તક વાંચે છે. યુ રીડ બુક. યુ રીડ બુક. તું પુસ્તક વાંચે છે. ખાસ તું ચોપડી વાંચે છે. યુ રીડ બુક. બરાબર ને? નેક્સ્ટ વાક્ય છે, ઈશ્વર આપણને ચાહે છે. ઉપર આવું વાક્ય આપણે બનાવ્યું જ છે. ધ ગોડ. હવે હેટ નથી લખવાનું, આપણે લવ, ચાહવું, પ્રેમ કરવો, લવ, અને જોડે તમારે એસ મૂકવો પડશે. તો વાક્ય તમારું બનશે ધ ગોડ લવ્સ અસ. ધ ગોડ લવ્સ અસ. ભગવાન આપણને ચાહે છે. ઈશ્વર આપણને ચાહે છે. ધ ગોડ લવ્સ અસ. વેરી ગુડ. નેક્સ્ટ વાક્ય છે, તે ખૂબ જ ઝડપથી અંગ્રેજી બોલે છે. સૌથી પહેલા વાક્યનો કર્તા કોણ છે? હી, તે. અને અંગ્રેજી બોલે છે, ક્રિયાપદ તરત જ આવશે કરતા પછી. હી સ્પીક્સ. કારણ કે ત્રીજો પુરુષ છે તો એસ કે ઈએસ આવે. હી સ્પીક્સ. હવે શું બોલે છે? કર્મ શું છે? ખાસ અંગ્રેજી. બરાબર ને? તે અંગ્રેજી બોલે છે. સૌથી પહેલા તો હી સ્પીક્સ ઇંગ્લિશ. હી સ્પીક્સ ઇંગ્લિશ. મેં તમને પહેલા પણ કીધું, હી સ્પીક્સ ઇંગ્લિશ. હવે જે ક્રિયા કઈ રીતે કરે છે એ શબ્દ છેલ્લે આવશે. હી સ્પીક્સ ઇંગ્લિશ વેરી ફાસ્ટ. બોલો, હી સ્પીક્સ ઇંગ્લિશ વેરી ફાસ્ટ. આ રીતે વાક્ય આવશે. નવમું વાક્ય જે આપ જોઈ શકો છો, તે છોકરો પાણી પીવે છે. સૌથી પહેલા તે છોકરો એટલે આપણે શું મૂકીશું? હી મૂકી દઈશું. હી એટલે તે છોકરો એવો અર્થ થાય જ છે. હવે કરતા પછી ક્રિયા કઈ છે? પીવું. હી. હવે ક્રિયાપદ કયું છે? એ છે ઇંગ્લિશમાં ડ્રિંક. હવે ક્રિયાપદ જોડે એસ આવશે. હી છે એટલે હી ડ્રિંક્સ. શું આવશે? પાણી છેલ્લે આવશે. હી ડ્રિંક્સ વોટર. હી ડ્રિંક્સ વોટર. બોલો, હી ડ્રિંક્સ વોટર. તે છોકરો પાણી પીવે છે. નેક્સ્ટ, તે છોકરીઓ દૂધ પીવે છે. તે છોકરીઓ દૂધ પીવે છે. હવે બહુવચન છે એટલે આપણે શું મૂકીશું? જો એક જ છોકરી હોત ને તો આપણે શી મૂકી દઈએ તો ચાલે, પણ છોકરીઓ છે તો આપણે શું મૂકી શકીએ? એમને આપણે ધે મૂકી શકીએ. ધે. હવે ધે ડ્રિંક મિલ્ક. ધે ડ્રિંક મિલ્ક. તે લોકો દૂધ પીવે છે. ધે ડ્રિંક મિલ્ક. આની જગ્યાએ તમે એવું પણ મૂકી શકો, ધ ગર્લ્સ ડ્રિંક મિલ્ક. ધ ગર્લ્સ ડ્રિંક મિલ્ક. છોકરીઓ દૂધ પીવે છે. તમારે કેવું છે કે પેલી જે છોકરીઓ છે, પેલી છોકરીઓ, તો તમે મૂકી શકો ધોઝ ગર્લ્સ. આવું પણ મૂકી શકો, ધોઝ ગર્લ્સ ડ્રિંક મિલ્ક. તો પેલી જે છોકરીઓ છે એ દૂધ પીવે છે. એ રીતનું વાક્ય બની શકે. નેક્સ્ટ 11મું વાક્ય છે, પેલો ઘોડો દોડે છે. વાક્યનો કર્તા કોણ છે? પેલો ઘોડો. આપણે ઇંગ્લિશમાં એને લખીશું
ધેટ, પેલો એટલે ધેટ અને હોર્સ, ધેટ હોર્સ. હવે પેલો ઘોડો, ક્રિયા કઈ છે? દોડે છે, એટલે શું મૂકવું પડશે? રન. હવે જુઓ, ઘોડો એટલે શું થયું? આ પ્રાણી છે. હી, શી, ઇટ, આને આપણે ઇટ કહી શકીએ, રાઈટ? ઇટ. ઇટ જોડે પણ ક્રિયાપદમાં એસ આવે છે. તો ધેટ હોર્સ રન્સ, પેલો ઘોડો દોડે છે. ધેટ હોર્સ રન્સ. હવે ખૂબ જ ઝડપથી દોડે છે એવું લખવું હોય તો પાછળ શું મૂકવું પડશે? ધેટ હોર્સ રન્સ વેરી ફાસ્ટ. ધેટ હોર્સ રન્સ વેરી ફાસ્ટ. એ ઘોડો, પેલો ઘોડો ખૂબ જ ઝડપથી દોડે છે. નેક્સ્ટ વાક્ય જુઓ, એ ઉપરનું જ વાક્ય છે. તે છોકરી ઝડપથી દોડે છે. તે છોકરી અથવા પેલી છોકરી, તમે શું મૂકશો? ધેટ ગર્લ. હવે ઉપરનું જ વાક્ય જુઓ, ધેટ ગર્લ એ પણ છોકરી છે. હી, શી, ઇટ, શી છે, તો ઉપરનું વાક્ય સીધું મૂકી દેવાનું છે. ધેટ ગર્લ રન્સ વેરી ફાસ્ટ. બોલો, ધેટ ગર્લ રન્સ વેરી ફાસ્ટ. પેલી છોકરી ખૂબ જ ઝડપથી દોડે છે. આ જ રીતે શિક્ષક રોજ આવે છે. સૌથી પહેલા તો વાક્યનો કર્તા કોણ છે? ટીચર. ટીચર અને આવવું ક્રિયાપદ છે, એ છે કમ. કમ એટલે આવવું. ટીચર કમ. હવે ટીચર એટલે હી થયો અથવા શી થયો તો જોડે એસ આવશે. ટીચર કમ્સ ડેઈલી, અથવા તમે મૂકી શકો એવરી ડે. ટીચર કમ્સ એવરી ડે. હવે જે શિક્ષકની વાત ચાલે છે, એ જેની વાત ચાલે છે એ ફિક્સ જ વ્યક્તિ છે. એક જ શિક્ષકની વાત ચાલે છે જેની આપણે વાત કરીએ છીએ, તો તમે ધ ટીચર મૂકી શકો. ધ ટીચર કમ્સ એવરી ડે. ધ ટીચર કમ્સ એવરી ડે. એ શિક્ષક રોજ આવે છે. જેની વાત ચાલે છે એ શિક્ષક રોજ આવે છે. ધ ટીચર કમ્સ એવરી ડે. તમારે કેવું છે કે પેલા શિક્ષક, ધેટ ટીચર કમ્સ એવરી ડે. એ શિક્ષક રોજ આવે છે, એવું પણ વાક્ય બની શકે. હવે નેક્સ્ટ વાક્ય છે, શિક્ષક સારું અંગ્રેજી બોલે છે. ધ ટીચર બોલવું એટલે શું થશે? સ્પીક. હવે એક વચન છે, હી આવે, ધ ટીચર હી છે, સ્પીક્સ મૂકવું પડશે. ધ ટીચર સ્પીક્સ ઇંગ્લિશ. ધ ટીચર સ્પીક્સ ઇંગ્લિશ. હવે સારું બોલે છે તો તમે શું મૂકશો? વેલ. સારું એટલે વેલ. ધ ટીચર સ્પીક્સ ઇંગ્લિશ વેલ. બરાબર? ધ ટીચર સ્પીક્સ ઇંગ્લિશ વેલ. શિક્ષક સારું ઇંગ્લિશ બોલે છે. નેક્સ્ટ વાક્ય છે, ઈશ્વર બધું જ સાંભળે છે. ઈશ્વર બધું જ સાંભળે છે. ઈશ્વર એટલે તમે મૂકશો ધ ગોડ. ધ ગોડ. હવે બધું જ સાંભળે છે. ધ ગોડ. હવે સાંભળવું એટલે ક્રિયાપદ છે એનું હિયર. HEAR. હિયર એટલે સાંભળવું. ધ ગોડ આપણે હી, શી, ઇટમાં મૂકી શકીએ. એક વચન છે. તે ઈશ્વર બધું સાંભળે છે. ધ ગોડ હિયર્સ. ધ ગોડ હિયર્સ. બધું જ એટલે એવરીથિંગ. ધ ગોડ હિયર્સ એવરીથિંગ. ઈશ્વર બધું જ સાંભળે છે. નેક્સ્ટ વાક્ય છે, ઈશ્વર વરસાદ મોકલે છે. ધ ગોડ. મોકલવું એનું ક્રિયાપદ ઇંગ્લિશમાં શું છે? સેન્ડ. મેં મેસેજ સેન્ડ કર્યો. ધ ગોડ સેન્ડ જોડે એસ આવશે. ધ ગોડ સેન્ડ્સ. શું મોકલે છે? ધ ગોડ સેન્ડ્સ રેઇન. ધ ગોડ સેન્ડ્સ રેઇન. ઈશ્વર વરસાદ મોકલે છે. નેક્સ્ટ, ઈશ્વર વરસાદ મોકલે છે. છેલ્લું 17મું જે વાક્ય છે, ઈશ્વર આપણી સંભાળ રાખે છે. આને ઇંગ્લિશમાં કઈ રીતે લખશો કે ઈશ્વર આપણી સંભાળ રાખે છે? સૌથી પહેલા વાક્યનો કર્તા કોણ છે? ધ ગોડ. ધ ગોડ. હવે સંભાળ રાખવી કોઈની પણ, એનું ક્રિયાપદ છે કેર. કેર કરવી એટલે કોઈની સંભાળ રાખવી. ધ ગોડ કેર્સ. ધ ગોડ કેર્સ. ભગવાન સંભાળ રાખે છે કોની? ધ ગોડ કેર્સ ફોર અસ. અસ એટલે આપણી. ધ ગોડ કેર્સ ફોર અસ. ઈશ્વર આપણી સંભાળ રાખે છે. આ જ વાક્ય બીજી રીતે પણ બની શકે. તમે એવું પણ લખી શકો, ધ ગોડ. હવે કોઈની સંભાળ રાખવી એને ઇંગ્લિશમાં કહેવાય છે ટેક કેર. ટેક કેર. તો તમારે આ વાક્યમાં ટેકની જોડે એસ મૂકવું પડશે. ધ ગોડ ટેક્સ કેર ઓફ અસ. ધ ગોડ ટેક્સ કેર ઓફ અસ. ભગવાન ઈશ્વર આપણી સંભાળ રાખે છે.
તો મિત્રો આ રીતે આ જે વાક્યો છે તમે ખૂબ જ સરળતાથી બનાવી શકો છો, ઇંગ્લિશમાં જોડે જોડે લખી શકો છો, ઉચ્ચાર કરી શકો છો અને સમજી શકો છો. આશા રાખું છું તમને વિડીયો ગમ્યો હશે. કમેન્ટમાં મને જરૂરથી જણાવશો ને મિત્રો જોડે બને એટલું શેર કરશો. કેવો લાગ્યો વિડીયો એ પણ કમેન્ટમાં જરૂરથી જણાવશો. થેન્ક્સ ફોર વોચિંગ.